હેલો બાળકો, શું કરો છો? બધા મજા કરો છો ને? તો બાળ મિત્રો, તમે આગળના ભાગમાં ઘણા બધા વ્યવસાયકારો વિશે શીખી ગયા અને માહિતી પણ મેળવી. તમે જોયું છે ને એના ચિત્રો, મોચી, વારણ, સોની, કડિયો, ડોક્ટર, એ બધા વિશે તમે ઘણી માહિતી લીધી. તો આજે આપણે બીજા વ્યવસાયકારો વિશે જોઈએ. જુઓ, કોને કોને ઓળખો છો? તો બાળકો, તમારી ચોપડીમાં જે ચિત્રો આપ્યા છે તેને તમારે ઓળખીને કહેવાના છે કે આ ચિત્ર કોનું છે અને કઈ રીતે આપણને મદદરૂપ બને છે. તો ચાલો આપણે કેટલાક વ્યવસાયકારોને જોઈએ અને તેઓ ક્યારે દેખાય છે અને ક્યાં દેખાય છે તે વિશે સમજીએ. હવે જુઓ બાળકો, પહેલું ચિત્ર. હવે આ જે પહેલું ચિત્ર છે તેમાં તમને કોણ દેખાય છે ચિત્રમાં? હા, જુઓ, માટલા છે, નીચે લખ્યું પણ છે માટલા કુલ્ફી. તો એ કોણ છે? તો માટલા કુલ્ફી વાળો. તો અહીં શું લખવાનું? માટલા કુલ્ફી વાળો. હવે જુઓ, ક્યારે જુઓ છો માટલા કુલ્ફી વાળો? તમને ક્યારે દેખાય છે? બપોરે. બાળકો, તમે જ્યારે બજારમાં જાઓ છો ત્યારે માટલા કુલ્ફી વાળો બેઠો હોય છે. તો માટલા કુલ્ફી વાળો બપોરે અને સાંજે બંને ટાઈમ દેખાય છે. તો અહીં બપોરે અને સાંજે આ રીતે આપણે લખીશું. હવે જુઓ, ક્યાં જુઓ છો માટલા કુલ્ફી વાળો? ક્યાં દેખાય છે તમને? બજારમાં. તો અહીં જવાબ શું આવશે? બજારમાં. બાળકો, ક્યારે ઘર પાસે પણ માટલા કુલ્ફીની લારી આવતી હોય છે, ક્યારે ત્યાં વેચવા પણ આવે છે. તો ઘર પાસે કે બજારમાં બંને જગ્યા પર દેખાય છે. હવે આગળ જુઓ આ બીજું ચિત્ર. તો બીજું ચિત્ર તમને કોનું દેખાય છે? લારી છે અને લારીમાં શું મૂકેલું છે? શાકભાજી, બરાબર છે? તો એ ચિત્ર કોનું કહેવાશે? શાકભાજી વાળો. તો અહીં આપણે શાકભાજી વાળો લખીશું. શાકભાજી વાળાને શું કહેવાય છે? કાચિયો. કાચિયો પણ કહેવાય છે, બરાબર છે? હવે જુઓ, ક્યારે જુઓ છો? હવે શાકભાજી વાળો તમને ક્યારે દેખાય છે? સવારે, બપોરે અને સાંજે. ત્રણે ત્રણ ટાઈમ દેખાય છે. બજારમાં પણ એ લોકો બેઠા હોય છે અને ક્યારે ઘર પાસે પણ લારી લઈને વેચવા આવે છે. તો અહીં આપણે શું લખીશું? આખો દિવસ. અને ક્યાં જુઓ છો? તો બજારમાં કે ઘર પાસે, બંને ટાઈમ દિવસે, બરાબર છે? બજારમાં અથવા ઘર પાસે, બંને જગ્યા પર દેખાય છે. હવે જુઓ બાળકો ત્રીજો ચિત્ર. જુઓ બાળકો, દેખાય છે ને? હા, તમે ઉઠી ગયા. પોલીસ અંકલ. તો પોલીસ અંકલ ક્યારે દેખાય છે તમને? પોલીસ, બરાબર છે? પોલીસ ક્યારે દેખાય છે? આખો દિવસ. રસ્તા પર પોલીસની જીપ આખો દિવસ ફરે છે. પોલીસ સ્ટેશનમાં પણ પોલીસ બેઠેલા હોય છે. અને ક્યારે જુઓ છો એમને? ક્યારે જુઓ છો? આખો દિવસ જુઓ છો ને? અને ક્યાં જુઓ છો? પોલીસ સ્ટેશનમાં. તો અહીં આપણે લખીશું આખો દિવસ. અને અહીં શું લખીશું? ક્યાં જુઓ છો? તો પોલીસ સ્ટેશન, બરાબર છે? ચલો હવે ચોથું. જુઓ બાળકો, આ ચિત્ર કોનું દેખાય છે? હા, ખેતી કરે છે. ક્યાં? ખેતરમાં.
तो कौन खेती करे छे खेतर में? बोलो बाळको, बराबर। तो आ खेडूत छे। ખેડૂતે તમે ક્યારે જુઓ છો? તમે બધા ગામમાં રહેતા હોય તો તમને ખબર જ હશે કે ખેડૂત ક્યારે ક્યારે દેખાય છે ખેતરમાં। સવારે, સાંજે, કોઈક વાર બપોરે પણ ખેતરમાં હોય છે। તો આપણે આખો દિવસ લખીશું। અને ક્યાં જુઓ છો ખેડૂત ક્યાં દેખાય છે? હવે જુઓ બાળકો, કોણ છે આ? કયું ચિત્ર છે? પાંચમું। તો પાંચમા ચિત્રમાં તમને કોણ દેખાય છે? ગાડી ઉપર બંને બાજુ કેન લગાવેલા છે। સવારે આપણને આપવામાં આવે છે દૂધ। તો અહીં શું આવશે? દૂધ વાળા। અને ક્યારે જુઓ છો? સવારે, સાંજે। અને ક્યાં જુઓ છો? ક્યાં જુઓ છો? ઘર પાસે। તો અહીં તમારે એ વિગત લખવાની છે। હવે જુઓ આ ભાઈ, આ ભાઈ કોણ છે? જુઓ સાયકલ પર છે અને આ હાથમાં કંઈક છે। શું આપવા આવે છે સવારે? પેપર। તો કોણ છે? પેપર વાળો। અને ક્યારે જુઓ છો? ફક્ત સવારે। અને ક્યાં જુઓ છો? ક્યાં જુઓ છો બાળકો? ઘર પાસે। તો બાળ મિત્રો, આપણે આ બધી વિગત અહીં લખવાની છે। અને જે વિગત મેં તમને લખવા કહી છે તે તમારે અહીં લખવાની રહેશે। હવે બાળ મિત્રો, આ જે સહાયકારો છે, વ્યવસાયકારો છે, તેના વિશે તમે ઘણું બધું સમજ મેળવીને તો તમને ન ખબર પડતી હોય તો ઘરના સભ્યોને પૂછીને એ વિશે માહિતી લઈ લેજો, બરાબર છે? જુઓ, તમે બધા વ્યવસાયકારો વિશે માહિતી મેળવી, બરાબર। હવે તમારે તેના વિશે ચોપડીમાં લખવાનું પણ છે। તો બાળકો, હમણાં જે સમય ચાલી રહ્યો છે કોરોના, કોરોનાની જે મહામારી ચાલી રહી છે તેના પર આપણે વાત કરીએ। તો આ સમય દરમિયાન તમે જોયું છે કે જો શાક વેચનાર, પેપર વાળા, દૂધ વાળા અને દવા આપનાર આ લોકો પણ ઘણી મહેનત કરે છે। બાળકો, આ સમય દરમિયાન જો આપણને આ બધી વસ્તુ ન મળે તો આપણે શું કરીએ ખબર પડે છે તમને? જે રીતે હમણાં ડોક્ટર, નર્સ, ટીચર એ બધા લોકો પોતાનો વ્યવસાય કરીને લોકોને મદદરૂપ બને છે, સહાય કરે છે, તો આ લોકો પણ એવા જ છે। જો આપણને બજારમાં શાક ન મળે હમણાં તો આપણે શું કરીએ? આપણથી જમવાનું જમાય? આપણથી રસોઈ થાય? જુઓ, પેપર પણ આપણને જો ન મળે સવારે તો શું આપણે માહિતી બધી લઈ શકીએ છીએ, વાંચી શકીએ છીએ? દૂધ વાળા, આપણને સવારે હમણાં દૂધ ન મળે તો આપણે શું કરીશું ખબર પડે છે ને બાળકો? પછી દવા આપનાર, હા, આપણા ઘરે કોઈ સાજું માંદું પડે, થોડી તબિયત ખરાબ થાય તો આપણે દવા લેવા જઈએ। અને આ સમયમાં જો મેડિકલ બંધ હોય તો આપણે દવા ક્યાંથી લાવી શકીએ ખબર પડે છે તમને? તો આ લોકો પણ પોતાની ફરજ આવા સમયે નિભાવે છે। કોના માટે? આપણા માટે, આપણને મદદરૂપ થવા માટે। તો બાળકો, આપણે શું કરવું જોઈએ કે આવા માણસોની જે મદદ થાય છે તે લોકોને પ્રોત્સાહન પૂરું પાડવું જોઈએ, એ લોકોને હેલ્પફુલ બનવું જોઈએ। તો કઈ રીતે? આપણે જ્યારે દવા લેવા કે કંઈ પણ વસ્તુ લેવા જઈએ તો આપણે બધા લોકો વચ્ચે અંતર રાખવું જોઈએ, તો એનાથી આ જે મહામારી ચાલી રહી છે તેનો અટકાવ થશે, તેને દૂર કરવામાં મદદ બનશે। તો બાળકો, આપણે આ બધું ધ્યાનમાં રાખીને આ બધી માહિતી
માહિતી મેળવવાની છે અને એનો અમલ કરવાનો છે. તો બાળ મિત્રો, અહીં સુધી આપણે અભ્યાસ કર્યો છે તો તેનું તમારે ધ્યાન રાખવું પડશે. બાય બાય મિત્રો.